In Fundamental of Software Development, today we will learn about a spiral model. So we will start with the spiral model. Software development models. 5 સોફ્ટવેર ડેવલપમેન્ટ મોડલ્સ છે બરાબર. એની અંદર એક છે સ્પાઇરલ મોડલ. આપણે અત્યારે જોઈએ સ્પાઇરલ મોડલ. હવે સ્પાઇરલ મોડલની આ ફિગર છે. ફિગર ઉપરથી આપણે કેવો આઈડિયા આવે કે સ્પાઇરલ મીન્સ કે સ્પાઇરલ આપણે સ્પાઇરલ જેવું કહી શકીએ કે 1 by 1 સ્પાઇરલ છે એ મૂવ થાય છે બરાબર ફિગર ઉપરથી. હવે આપણે એને સમજીએ કે સ્પાઇરલ નો મતલબ શું છે બરાબર. તો સ્પાઇરલ મોડલની અંદર મેઇન 4 ફેઝિસ છે. એમાં ફર્સ્ટ ફેઝ કયો છે તો કે ડિટરમાઇન ઓબ્જેક્ટિવ્સ, અલ્ટરનેટિવ્સ એન્ડ કન્સ્ટ્રેન્ટ્સ. સેકન્ડ ફેઝ શું છે તો કે ઇવેલ્યુએટ અલ્ટરનેટિવ્સ, આઇડેન્ટિફાઈ એન્ડ રિઝોલ્વ રિસ્ક બરાબર. એ સેકન્ડ ફેઝ કયો. થર્ડ ફેઝ ડેવલપ, વેરીફાઈ, નેક્સ્ટ લેવલ પ્રોડક્ટ બરાબર. અને લાસ્ટમાં છે પ્લાન નેક્સ્ટ ફેઝ. તો આ 4 મેઇન એના ફેઝિસ છે સ્પાઇરલ મોડલના બરાબર. હવે આપણે જોઈએ કે સ્પાઇરલ મોડલ છે શું બરાબર. તો સ્પાઇરલ મોડલ છે એ 1996 માં પ્રપોઝડ થયું. કોના દ્વારા તો કે બેરી બેહેમ દ્વારા બરાબર. હવે સ્પાઇરલ મોડલની અંદર કેટલા ટાઈપના બીજા મોડલને ઇન્વોલ્વ કરવામાં આવ્યા તો કે વોટરફોલ મોડલ, પછી છે પ્રોટોટાઇપ મોડલ, ઇન્ક્રીમેન્ટલ મોડલ. આ બધા મોડલનો જે કાંઈ પણ એના એડવાન્ટેજીસ હતા એને ઇન્વોલ્વ કરીને આખું સ્પાઇરલ મોડલ જનરેટ કરવામાં આવ્યું બરાબર. તો હવે સ્પાઇરલ મોડલની અંદર ફર્સ્ટ ફેઝ કયો છે તો કે ડિટરમાઇન ઓબ્જેક્ટિવ્સ, અલ્ટરનેટિવ્સ એન્ડ કન્સ્ટ્રેન્ટ્સ. તો આ ફેઝની અંદર શું વર્ક થશે પહેલા આપણે ફર્સ્ટ ઓફ ઓલ એ જોઈ લઈએ. તો એ ફેઝની અંદર વર્કિંગમાં શું થાય તો કે જો પેલું શું છે ઓબ્જેક્ટિવ્સ. ઓબ્જેક્ટિવ્સ એટલે શું કે જે કાંઈ પણ ડિઝાઇન બરાબર. ઓબ્જેક્ટિવ એટલે શું કે ભાઈ નિયરલી જે કાંઈ પણ પરફોર્મન્સ આપણે કરવાનું છે, જે રિક્વાયરમેન્ટ ગેધર કરશું બરાબર, એને જસ્ટિફાઈ કરવાની, એની ફંક્શનાલિટી, એની એબિલિટી એ બધું આપણે જસ્ટિફાઈ કરવાનું, રિક્વાયરમેન્ટ એ ગેધર કરવાની બરાબર. પછી અલ્ટરનેટિવ એટલે શું તો કે જે ડિઝાઇન એની મોડિફિકેશન શું કરશું એ બધું આખું પ્રિપેર કરવાનું બરાબર ને. કન્સ્ટ્રેન્ટ્સ એટલે શું તો કે જે કાંઈ પણ ટેકનોલોજીનો યુઝ કરશું એની કોસ્ટ કેટલી થશે, એની શેડ્યુલ કેટલું થશે, એને સપોર્ટ કેટલો જોશે એ બધું જસ્ટિફાઈ કરવાનું. તો આપણે જોઈએ ઓબ્જેક્ટિવની અંદર શું કરવાનું તો કે જે કાંઈ પણ રિક્વાયરમેન્ટ છે, એની ફંક્શનાલિટી છે, એની એબિલિટી છે એ બધું કલેક્ટ કરવાનું અને એને જસ્ટિફાઈ કરવાનું બરાબર. પછી અલ્ટરનેટિવ એટલે શું કે જે આપણે મળ્યું, રિક્વાયરમેન્ટ મળી ગઈ, બધું મળી ગયું બરાબર, તો એના ઉપરથી આપણે ડિઝાઇન રેડી કરવાની, પછી એને મોડિફિકેશન કેટલું કરવું પડશે એ બધું ડિસાઈડ કરવાનું બરાબર. કન્સ્ટ્રેન્ટ્સ ની અંદર શું તો કે જે કાંઈ ટૂલનો યુઝ કરશું એને શેડ્યુલ કયું દેશું, આપણે કોસ્ટ કેટલી જોશે એ બધું જસ્ટિફાઈ કરવાનું. તો ફર્સ્ટ ફેઝ ની અંદર શું તો કે બધી ટાઈપની ઇન્ફોર્મેશન ગેધર કરી લેવાની, બધી ટાઈપનું પ્લાનિંગ પ્રિપેર કરી લેવાનું બરાબર. તો આપણે પહેલા ફેઝ ની અંદર શું કરવાનું તો કે પહેલા ઓબ્જેક્ટિવ્સ જસ્ટિફાઈ કરવાના, અલ્ટરનેટિવ્સ અને કન્સ્ટ્રેન્ટ્સ બરાબર. હવે નેક્સ્ટ લેવલમાં જઈએ તો નેક્સ્ટ લેવલમાં આપણે શું છે તો કે ઇવેલ્યુએટ અલ્ટરનેટિવ્સ, આઇડેન્ટિફાઈ એન્ડ રિઝોલ્વ રિસ્ક બરાબર. તો આ લેવલની અંદર શું થશે તો કે આ લેવલની અંદર જે કાંઈ પણ આપણે આમાં જસ્ટિફાઈ કર્યું બરાબર એને આપણે ઇમ્પ્લિમેન્ટ કરશું. હવે ઇમ્પ્લિમેન્ટ એટલે શું તો કે જે કાંઈ પણ આપણી પાસે ફંક્શનાલિટી છે, રિક્વાયરમેન્ટ્સ છે એ બધાને આપણે કોડિંગની અંદર ઇમ્પ્લિમેન્ટ કરશું. એઝ એક પ્રોટોટાઇપ મોડલ ક્રિએટ કરશું. આપણે કેમ પ્રોટોટાઇપ આગળ જોયું કે પ્રોટોટાઇપની અંદર કઈ રીતે વર્ક થતું હતું, પ્રોટોટાઇપ મોડલની અંદર એક પ્રોટોટાઇપ જનરેટ કરતા હતા બરાબર. એવી રીતે આમાં એક પ્રોટોટાઇપ જનરેટ થશે. હવે એ જે પ્રોટોટાઇપ જનરેટ કરશું એ ક્યાં આવશે અહીંયા. અને એક મેઇન પોઈન્ટ કે આ સ્ટેપની અંદર રિસ્ક એનાલિસિસ થશે. જે પ્રોટોટાઇપ જનરેટ થયું એના ઉપર એનાલિસિસ કરવામાં આવશે, રિસ્ક કેટલા જનરેટ થઈ શકે છે અને કેટલા રિમૂવ કરવાના એ બરાબર. તો આ ફેઝની અંદર હર વખતે રિસ્ક એનાલિસિસ પરફોર્મ કરવામાં આવશે. એના ઉપરથી હરેક ટાઈપના રિસ્ક આપણા સોલ્વ થશે. હવે પ્રોટોટાઇપ મોડલ તમારું ક્રિએટ થઈ જાય બરાબર, પછી સેકન્ડ વનમાં ક્યાં જવાનું તો કે ડેવલપ, વેરીફાઈ અને નેક્સ્ટ લેવલ પ્રોડક્ટ વાળામાં. તો એમાં શું કરશે તો કે એની અંદર હરેક ટાઈપની જે કાંઈ પણ એક્ટિવિટી પરફોર્મ થઈ છે બરાબર, જે ઓપરેશન પરફોર્મ થયા છે એને આપણે વેરીફાઈ કરવાના, એને ડેવલપ કરવાના અને એને મોડિફાઈ કરવાના. કે ભાઈ જો એની અંદર એ ટેસ્ટિંગ કરીએ કાંઈ પણ એરર આવે તો આપણે એને મોડિફાઈ કરી શકીએ બરાબર. તો આ ફેઝની અંદર શું થશે તો કે હરેક ટાઈપના ઓપરેશન પરફોર્મ થશે, એને વેરીફાઈ થશે અને નેક્સ્ટ લેવલ પ્રોડક્ટમાં એને મોકલવાના રહેશે. હવે નેક્સ્ટ લેવલમાં મોકલશું એટલે શું છે નેક્સ્ટ ફેઝ તો કે પ્લાન નેક્સ્ટ ફેઝ બરાબર. તો કે હવે જે રિક્વાયરમેન્ટ છે, જો આમાં શું લખ્યું રિક્વાયરમેન્ટ્સ પ્લાન, લાઈફ સાયકલ પ્લાન બરાબર. રિક્વાયરમેન્ટ હવે આપણે કસ્ટમરને ઇન્વોલ્વમેન્ટ થશે કે કસ્ટમર છે એ ચેક કરશે અને એના ઉપરથી આપણે રિક્વાયરમેન્ટ આપશે બરાબર. એ રિક્વાયરમેન્ટને પાછી આપણે ફોલો કરવાની. હવે ફોલો કરશું એટલે સેકન્ડ લાઈનમાં જશે પાછું સેકન્ડ સાઈડ. હવે જો પહેલા ફર્સ્ટ ઓફ ઓલ ફિગર જોઈએ આપણે. જો
પેલી ફિગર સ્ટાર્ટ ક્યાંથી થાય છે? ફિગરનો બેઝ છે એ સ્ટાર્ટ ક્યાંથી થાય છે? તો કે ફર્સ્ટ ફેઝ થી. ડિટરમાઇન ઓબ્જેક્ટિવ્સ, અલ્ટરનેટિવ્સ અને કન્સ્ટ્રેન્ટ થી સ્ટાર્ટ થાય છે, બરાબર. ત્યાં રિવ્યુ થયું. હવે અહીંયા જે રિવ્યુ તો એ લાસ્ટમાં આપણે એને કન્સિડર કરવાનું, પણ સ્ટાર્ટ થાય એટલે આપણે શું કીધું હતું? રિક્વાયરમેન્ટ ગેધર કરીએ ને એ બધું જે વર્ક પરફોર્મ કરીએ, પ્લાનિંગ કરીએ, શેડ્યુલિંગ કરીએ, બરાબર. એ બધું અહીંયા વર્ક પરફોર્મ થાય. સ્ટાર્ટ થયું, નેક્સ્ટમાં ગયું, નેક્સ્ટમાં એ સર્કલ કમ્પ્લીટ થઈને પાછું ક્યાં આવશે? તો કે ડિટરમાઇન વાળા ફેઝમાં. ત્યાં એક કોર તમારો પ્રોડક્ટ જનરેટ થઈ જશે, બરાબર. હવે જે પ્રોડક્ટ જનરેટ થઈ એને રિવ્યુ કરવામાં આવે કસ્ટમર દ્વારા. એ રિવ્યુ ઉપરથી પાછું આપણે શું કરવાનું? એના ઓબ્જેક્ટિવ્સ, એના અલ્ટરનેટિવ ને એના કન્સ્ટ્રેન્ટ્સ ફાઇન્ડ કરવાના, પાછું નેક્સ્ટમાં મોકલવાનું. આખી પ્રોસેસ પાછી રિપીટ થશે. એવી રીતે હરેક આખું સર્કલ, એક સર્કલ પૂરું થશે, બરાબર. એક સ્પાઇરલ પૂરું થશે એટલે એક વખત તમારો પ્રોડક્ટ રેડી થઈ ગયું. તો આમાં એનો એડવાન્ટેજ આમ જોઈએ તો શું કહી શકીએ કે હરેક ફેઝમાં રિસ્ક નું એનાલિસિસ કરીએ છીએ આપણે. હરેક ફેઝમાં આપણે અલગ અલગ ડિઝાઇન જનરેટ કરીએ છીએ, અલગ અલગ ટાઈપના ટેસ્ટિંગ ઓપરેટ કરીએ છીએ. જો કયા કયા ટેસ્ટિંગ તમે ઓપરેટ કરી શકો? તો કે એક છે ડિટેલ્ડ ડિઝાઇન કરી શકો, કોડ કરી શકો, યુનિટ ટેસ્ટિંગ, ઇન્ટિગ્રેશન ટેસ્ટિંગ, એક્સેપ્ટન્સ ટેસ્ટિંગ, સર્વિસીસ એટસેટ્રા, બરાબર. તો આ ટાઈપના તમે અલગ અલગ ટેસ્ટિંગ પરફોર્મ કરી શકો. ઈ ટેસ્ટિંગ કયા લેવલમાં પરફોર્મ થશે? તો કે ડેવલપ, વેરીફાઈ અને નેક્સ્ટ લેવલ પ્રોડક્ટ વાળા થર્ડ ની અંદર એ આખા ડેવલપ થશે, બરાબર. તો એવી રીતે આખું સ્પાઇરલ મોડલ ક્રિએટ થાય. હવે સ્પાઇરલ મોડલ ઉપરથી શું ક્રિએટ થશે? તો કે હરેક ટાઈપના ફેઝ તમે એમાં ચેન્જીસ કરી શકશો, બરાબર. તો એ જે કાંઈ પણ ચેન્જીસ પરફોર્મ થશે એને શું કહી શકાય? કે જે અલગ અલગ ફેઝમાં તમે જે કાંઈ પણ ચેન્જીસ પરફોર્મ કરો છો, બરાબર, તો એ એના પછીના લેવલમાં ઇમ્પ્રુવ થશે. તો જ્યારે લાસ્ટમાં તમને જે પ્રોડક્ટ મળશે, બરાબર, તો એ પ્રોડક્ટ કઈ થશે? તો કે જે કાંઈ પણ તમને પ્રોડક્ટ મળેલી છે, હવે એ પ્રોડક્ટ છે એ ફાઇનલ તમારી પ્રોડક્ટ થશે કે જેની અંદર વધારેમાં વધારે ઇમ્પ્લિમેન્ટેશન કરેલું હોય, બરાબર. તો એ થયું આપણું સ્પાઇરલ મોડલ. આની અંદર 4 ફેઝિસ છે. કયા કયા છો કે કયા કયા 4 ફેઝિસ છે? તો કે એક પેલો છે ડિટરમાઇન ઓબ્જેક્ટિવ્સ, અલ્ટરનેટિવ્સ એન્ડ કન્સ્ટ્રેન્ટ્સ. સેકન્ડ વન છે ઇવેલ્યુએટ અલ્ટરનેટિવ્સ, આઇડેન્ટિફાઈ એન્ડ રિઝોલ્વ રિસ્ક. હવે થર્ડ વન શું છે? તો કે ડેવલપ, વેરીફાઈ, નેક્સ્ટ લેવલ પ્રોડક્ટ. અને ફોર્થ વન શું હતું? તો કે પ્લાન અ નેક્સ્ટ લેવલ ફેઝ, બરાબર. તો પ્લાન નેક્સ્ટ લેવલ ની અંદર બીજું આપણે શું જોઈશું કે જે આપણે આખો પ્રોડક્ટ બને છે નેક્સ્ટ લેવલમાં શું એનું પ્લાનિંગ કરશું એ, બરાબર. તો આ થયા આપણા સ્પાઇરલ મોડલના 4 ફેઝિસ, બરાબર. તો આની અંદર આપણે આટલું જોયું. હવે આના આપણે એડવાન્ટેજીસ, ડિસએડવાન્ટેજ જોઈએ. તો એડવાન્ટેજ શું થઈ શકે? તો મેં પહેલા કીધું તો કે રિસ્ક રિઝોલ્વ થશે. હવે આપણે આની અંદર જોઈ લઈએ. ઈચ ફેઝ ઇઝ કમ્પ્લીટેડ વિથ અ રિવ્યુ બાય યુઝર્સ. દરેક ફેઝ છે એ કમ્પ્લીટ થશે કસ્ટમરના રિવ્યુ સાથે. આપણે જોયું તો આગળ ફિગરમાં જોઈએ, જો ડિટરમાઇન વાળામાં રિવ્યુ આપણે કસ્ટમર કરે છે, જ્યારે એક સ્પાઇરલ કમ્પ્લીટ થાય ત્યાં તમે આવો એટલે તમને રિવ્યુ આપવામાં આવે, બરાબર. તો એ જે રિવ્યુ પરફોર્મ થશે, બરાબર, તો એ ડિટરમાઇન વાળામાં થશે. તો એ રિવ્યુ થયો આપણો. હવે એવી રીતે હરેક ફેઝની અંદર સ્પાઇરલ મોડલમાં તમને રિવ્યુ મળે યુઝર દ્વારા, બરાબર. બીજું શું છે? તો કે પોસિબિલિટી ઓફ રિસ્ક ઇઝ રિડ્યુસ. હવે જે રિસ્કની પોસિબિલિટી છે એ રિડ્યુસ થશે. શું કામે? તો કે જો સેકન્ડ ફેઝની અંદર આપણે હરેક ટાઈમે રિસ્ક એનાલિસિસ કરીએ છીએ. તો જે રિસ્ક એનાલિસિસ પરફોર્મ કરો એટલે લાસ્ટ ટાઈમમાં શું થાય? તો કે હરેક ટાઈપના રિસ્ક છે એ રિઝોલ્વ થઈ ગયા હોય, બરાબર. તો એ એક થઈ શકે. હવે નેક્સ્ટ બીજું શું છે? તો કે ડિસએડવાન્ટેજીસ. ડિસએડવાન્ટેજીસ ક્યાં ક્યાં હોઈ શકે? તો કે ડિફિકલ્ટ ટુ કન્વિન્સ કસ્ટમર ધેટ ઇવેલ્યુએશનરી અપ્રોચ ઇઝ કંટ્રોલેબલ. જો હવે ડિફિકલ્ટ શું છે? તો કે જે આપણા ઇવેલ્યુએશનરી અપ્રોચ છે, સ્પાઇરલ મોડલનો જે આ અપ્રોચ છે એ કસ્ટમર ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ન કરી શકે કે આપણે કેવા શું માંગીએ છીએ, બરાબર. પણ જ્યારે એટલીસ્ટ લાસ્ટમાં પ્રોડક્ટ બને ત્યારે કસ્ટમર સેટિસ્ફાઈ થાય, પણ ત્યાં સુધી એ કન્સિડર કરી શકે નહીં. તો કસ્ટમર છે એ થોડોક અનસેટિસ્ફાઈડ રહે, બરાબર. તો એ એક એનો ડિસએડવાન્ટેજ કહી શકાય. બીજો શું છે? તો કે રિસ્ક એસેસમેન્ટ એક્સપર્ટાઇઝ રિક્વાયર્ડ, બરાબર. હવે જો રિસ્ક એસેસમેન્ટ આપણે કરીએ છીએ હરેક ટાઈમે એક સેકન્ડ ફેઝની અંદર હરેક ફેઝમાં આપણે રિસ્ક એનાલિસિસ કરીએ તો એના માટે રિસ્ક સ્પેશિયાલિસ્ટની જરૂર પડે કે જે રિસ્ક રિઝોલ્વ કરી શકે. તો એના માટે એક આપણે પર્સન જ હાયર કરવો પડે કે જે રિસ્ક જ સોલ્વ કરતો હોય, બરાબર. તો એ એક એનો ડિસએડવાન્ટેજ કહી શકાય. પછી થર્ડ વન શું છે? તો કે ઇફ મેજર રિસ્ક ઇઝ નોટ સોલ્વ પ્રોબ્લેમ્સ કેન બી અકર્ડ. હવે જો એ રિસ્ક છે એ સપોઝ અહીંયા એવું થાય કે થર્ડ ફેઝની અંદર આપણે પ્રોટોટાઇપ 3 આપણે ડેવલપ કરીએ છીએ ત્યારે થર્ડ ફેઝની અંદર રિસ્ક આવ્યો, બરાબર. તો એ રિઝોલ્વ નથી થઈ શકતો. તો ત્યાં શું થાય? પ્રોબ્લેમ ક્રિએટ થઈ જાય. એ રિસ્ક રિઝોલ્વ ના થાય એટલે સેકન્ડ ફેઝ એનું કમ્પ્લીટ થાય, થર્ડ ફેઝ એનો કમ્પ્લીટ થાય નહીં. સો ધેટ્સ વાય અહીંયા આપણો પ્રોજેક્ટ અટકી જાય, બરાબર. તો ઈ એક એનો ડિસએડવાન્ટેજ થઈ શકે.
તો આ થયા એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ. પાછા રિફર કરી લઈએ. એડવાન્ટેજીસ ક્યાં ક્યાં હતા? તો કે each phase is completed with a review by users. Possibility of risk is reduced. આ બે થયા. હવે એના ડિસએડવાન્ટેજીસ જોઈ લઈએ તો કે difficult to convince customer that evaluationary approach is controllable. સેકન્ડ વન શું હતું? તો કે risk assessment expertise required. થર્ડ વન શું હતું? if major risk is not solved, problem can be occurred. બરાબર. તો આ છે એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ. તો આપણે ફર્સ્ટ ઓફ ઓલ થી સ્ટાર્ટ કરીએ. શું જોયું આજે? તો કે સ્પાઇરલ મોડલ. સ્પાઇરલ મોડલ ની અંદર 4 ફેઝ હોય મેઇન. પહેલો કયો હતો? તો કે ડિટરમાઇન ઓબ્જેક્ટિવ્સ, અલ્ટરનેટિવ્સ એન્ડ કન્સ્ટ્રેન્ટ. સેકન્ડ વન ઇવેલ્યુએટ alternatives, identify and resolve risk. બરાબર. થર્ડ વન શું હતું? ડેવલપ, વેરીફાઈ, નેક્સ્ટ લેવલ પ્રોડક્ટ. અને ફોર્થ વન પ્લાન નેક્સ્ટ ફેઝ. બરાબર. તો આ 4 એના ફેઝિસ હતા. આપણે બીજું જોયું એના એડવાન્ટેજીસ, ડિસએડવાન્ટેજીસ. બરાબર. અહીંયા સુધી આપણે આજના લેક્ચરમાં જોયું. થેન્ક યુ.